મારી પોપટ ભુવાના પુનરથની કાળી લાગણી મારી પાટા વાળી મેલડી મારી પાટા વાળી તું સોતો બધું છે નહીતર મને રાગ ભિખારીને કોઈ ઓળખે નહીં દેવી ભુવાની કોઈ ભક્તિમાં જો મારી વગડિયાના પાટાવાળી ભૂલ નો હોય તો મારી મેલડી મન રાગને રોળીતી નહીં દેવી મારી પાટાવાળી મેલડીના ખોટા હમ ખવાય નહીં મારી પોપટ ભુવાની પૂજેલી દેવી અરે બાપ સાહેબ દુનિયાની માલપા આ 50 કરોડની પૃથ્વીની માલપા દેવદેરા દેવસ્થાન તો ઠેક ઠેકાણે બેઠા છે પણ વગડિયા ગામ અને રેલવે સ્ટેશનના એ રેલના પાટાની માથે જ્યાં પાટાની બાજુમાં મારી મેલડી બેઠી છે મારા પોપટ ભુવાની કાળી નાગણી જેને મારી મેલડીની માથે જેને હાડ હોમી નાખેલું બાપ પણ મારી પાટાવાળી મેલડી એટલું જ કે મારા દીકરા પોપટ ભોયે પથારી તને ભૂખ્યો હુવારું તારા દેહની પાડી દઉં ખાલ આટલું દુઃખ દેતા મને પાટાવાળીને નો છોડી ને તો પછી તને કરી દઉં ન્યાલ પણ મિત્ર દુનિયાની માલપા જેટલા માણસ દેવથી નજીક ગયા ને એની માથે એક દી દુઃખના દિવસ ઉજાય હોય નાનકડી એવી દેરીની માલપા જ્યાં મારી મેલડી બેઠી છે મારી પાટાવાળી એક દી દિવસ ઉગ્યો પ્રભાતનો પોર રાજા કરણની વેળા દિવસના 9 વાગ્યાનો સમય બન્યો અને નાની એવી દેરી મારી પાટાવાળી મેલડીની બાજુમાં દેહ જેનો દુબળો છે માથે મારી મેલડીના હવા હવા વેતના લટુરિયા વાળ રહી ગયા છે પોપટ બહુ હાથમાં ધૂપેલિયું લઈ ગુગલનો ગાંઠિયો તેલનો ત્રસ્યો નાખીને મારી પાટાવાળી મેલડીને ધૂપ કરે ન કરે એ વગડિયાના સ્ટેશનની માલપા ગાડી આવીને ઉભી રહીને ગાડીની માલપાથી અમલદાર ઉતરી અને સીધો મારી હવા વેતની કાળી નાગણી નાની એવી દેરીમાં મારી પાટાવાળી મેલડી બેઠી છે ને બાજુમાં પોપટ બહુ હાથમાં ધૂપેલિયું રહી ગયું છે ત્યાં આવી અને અમલદારે એટલું કીધું કે એ ભુવા આ દેરીમાં શું છે તેથી મારા પોપટ ભુવાએ ધૂપેલિયું હેઠે મેકીને બે હાથ જોડીને કીધું સાહેબ આ દેરીમાં બીજું શું હોય આ દેરીની માલપા તો મારા દુબળાની દેવ મેલડી છે બાપ મારી પાટાવાળી મેલડી તને ટકોરા કરાય નહીં દેવી નખાય નહીં મારી પાટાવાળી મેલડી
આ નાની એવી દેરીને છે ને, આની માલપા અમારા દુબળાની દેવ માતા મેલડી બેઠી છે. તેથી એ રેલવેના અમલદાર સાહેબે એટલું કીધું, તારું નામ? સાહેબ મારું નામ પોપટ છે, હું માતા મેલડીનો પૂજારી છું, માતા મેલડીનો ભગત છું બાપ. ત્યારે એ રેલવેના અમલદારે એટલું કીધું કે એ પોપટ, અત્યારે હું અમદાવાદ જાઉં છું ને અમદાવાદ જઈને પાછો આવું ને, ત્યાં તારી મેલડીની દેરી અહીંથી ઉપાડી લેજે, આ અમારે રેલનો પાટો વધારવાનો છે. આટલું કહી અને અમલદાર તો ત્યાંથી ગાડીની માલપા ચડીને અમદાવાદની સામે વ્યા ગયા. પણ સાહેબ, જેને કોઈનો આશરો ન હોય ને, એને આશરો મારી મેલડી, મારી પાટાવાળી આપે હો બાપ. માં મેલડી ની સામે એક પગે ઉભા રહીને તેથી પોપટ ભુવાઈ એટલું કીધું કે હે મારા દુબળાની દેવ, મારી એ કદાચ રેલવે ખાતાનો અમલદાર હતો ને, પણ મારા દુબળા પોપટનો અમલદાર તો તું મારી મેલડી છો બાપ. જમા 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 પણ તેથી પોપટ ભુવાએ એટલું કીધું કે મારી તો રેલવે ખાતાનો અમલદાર હતો, પણ મારા દુબળા પોપટનો અમલદાર તો મારી પાટાવાળી મેલડી તું છો બાપ. મામા પણ સાહેબ, માતાજીનું ફળવું હોય, માતાજીના ફોટા હોય કે માતાજીની મૂર્તિ હોય, એ બોલે નહીં, પણ જો એની સામે કોઈ ચેતનનો પૂરનારો મળી જાય ને તો અવાજ થાય સાહેબ, ફોટામાંથી નહીં અવાજ થાય. તેથી મારા પોપટ ભુવાની આંખની માલપાથી આહુડા પડે, પણ મારી પાટાવાળી મેલડી બોલતી નથી બાપ. પછી સુલની માલપા દેતવા હતો ને, મોટો ખોટારો હતો ને, ખોટારો હાથમાં લઈ ખોબામાં, અને પોપટ ભુવો મારી મેલડીની સામે ઉભો રહ્યો. દેવી, એ દેવી, ધૂપ અને ગુગલના તો મેં તને કાયમ ધૂપ કર્યા છે માં, પણ જ્યાં સુધી મારી દેવી બોલ નહીં ને, ત્યાં સુધી આ હાથની માલપા ખોટારો લીધો ને, આ જગતની માલપા મારા પોપટને મેકવાનો નથી બાપ. સાહેબ, એ હાથનો ખોબો ને ખોબાની માલપા દેતવાનો ખોટારો આંખમાંથી આહુડું પડે અને ખોટારાની માથે પડે ને બાપ, હે મારી હવા વેતની નાગડી, મારી પાટાવાળી મેલડી જાગી હો. માગ્યા હું પાટાવાળી મેલડી, એમ તને કહું છું, તારા મોઢામાંથી બોલ નીકળે જો બોલનો તોલ ન કરી દઉં તો મને પાટાવાળી મેલડીને માનતો નથી. હાથમાંથી ખોટારો ધરતી ઉપર હેઠે મેકી અને તેથી પોપટ ભુવાએ કીધું કે મારી સામે ગાડી જાય ને, એ ગાડીની માલપા અમલદાર સાહેબે મને એટલું કીધું કે હમણાં અમદાવાદ જઈને પાછો આવું ને, આ દેરી અહીંથી લઈ લેજે. હા હા હા. તેથી પાટાવાળી મારી મેલડી દેરીમાંથી એટલું બોલી, પોપટ, એ સાહેબ એટલું બોલે ને કે અમદાવાદ થી પાછો આવો, પણ એને અમદાવાદ પોગે પેલા જો લોહીની ઉલટી કરીને પસાડી નો મારી નાખો તારી પાટાવાળી.
પોપટ ભુવાનો હકનો જો મારી મેલડી તે હવન લીધો એ મારી નિર્વંશિયાની દેવી તને કોણ ટકોરા મારે મારી પાટાવાળી મેલડી